હેલો ફ્રેન્ડ, વેલકમ ટુ OWS એટલે કે ઓનલાઈન વર્ક સોલ્યુશન। તો મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરીશું માનવ ગરિમા યોજના વિશે। હવે મિત્રો આ જે માનવ ગરિમા યોજના છે તો તેમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેની તારીખ છે તે જાહેર કરી દેવામાં આવેલ છે। તમે 12 જુલાઈ 2021 થી લઈને 31મી જુલાઈ 2021 સુધી ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો માનવ ગરિમા યોજનામાં। હવે મિત્રો આ જે માનવ ગરિમા યોજના છે તો તેમાં અલગ અલગ 28 વ્યવસાયો માટેના સાધનોની કીટ છે તે આપવામાં આવે છે અને તે 25,000 સુધીની મર્યાદામાં સાધનોની કીટ આપવામાં આવે છે। તો તમામ પ્રકારની માહિતી મેળવશું કે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કોણ વ્યક્તિ માનવ ગરિમા યોજનાનો લાભ છે તે લઈ શકશે, તે તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં મેળવશું। વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા મિત્રો વિડીયો ગમે તો અવશ્ય લાઈક અને શેર કરી દેજો। ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો। તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ। તો જોઈએ મિત્રો ડિટેલમાં માહિતી। તો મિત્રો સૌથી પહેલા વાત કરીશું કે જે માનવ ગરિમા યોજના છે તો આ યોજનાનો મુખ્ય હેતુ શું છે। તો કે મિત્રો આ યોજનાનો મુખ્ય હેતુ એ જ છે કે કોઈ પણ વ્યક્તિ છે તે વ્યક્તિ નાનો ધંધો અથવા તો રોજગાર કરવા ઈચ્છતો હોય તો તેવી વ્યક્તિઓને ધંધા માટેના જે સાધનો છે તે સાધનોની કીટ પૂરી પાડવામાં આવે, જેથી કરી તે ધંધો અને રોજગાર કરી અને પોતે સ્વરોજગારી છે તે મેળવી શકે। તે આ યોજનાનો એક મુખ્ય હેતુ છે। મિત્રો અહીં સાધનોની કીટ છે તે આપવામાં આવે છે અને તે પણ 25,000ની મર્યાદા સુધીમાં સાધનોની કીટ છે તે આપવામાં આવે છે। તે સિવાય આગળ વાત કરીશું કે માનવ ગરિમા યોજનાના નિયમો કેવા છે અને તેની શરતો કેવી છે। હવે મિત્રો અહીં પહેલો નિયમ એ છે કે જે અરજદાર છે તો તેમની એક વય મર્યાદા નક્કી કરેલ છે કે અરજદારની વય મર્યાદા છે તે ઓછામાં ઓછી 18 વર્ષની હોવી જોઈએ અને વધુમાં વધુ 60 વર્ષની હોવી જોઈએ। એટલે કે 18 વર્ષ કરતા અરજદારની ઉંમર નાની ન હોવી જોઈએ અને 60 વર્ષ કરતા અરજદારની ઉંમર વધુ ન હોવી જોઈએ। 18 થી 60 વર્ષની ઉંમર હોવી જોઈએ અરજદારની। આગળ વાત કરીશું તો કે જે અનુસૂચિત જાતિના લોકો છે તો તેમની એક વાર્ષિક આવક મર્યાદા અહીં નક્કી કરવામાં આવેલ છે। ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો માટે ₹1,20,000, જ્યારે શહેરી વિસ્તારમાં રહેતા લોકો માટે ₹1,50,000ની વાર્ષિક આવક મર્યાદા નક્કી કરેલ છે। જો અનુસૂચિત જાતિના લોકો હોય તો અને તે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો તેમની આવક છે તે 1,20,000 કરતાં વધારે ન હોવી જોઈએ। જો તે શહેરમાં રહેતા હોય તો તેમની આવક છે તે ₹1,50,000 કરતાં વધારે હોવી જોઈએ નહીં। આગળ જોઈએ તો કે મિત્રો જે અનુસૂચિત જાતિ પૈકીના જે અતિ પછાત જાતિના ઉમેદવાર છે એટલે કે અતિ પછાત જાતિના લોકો છે તેઓને આ યોજનાનો લાભ લેવો હોય તો અહીં જે વાર્ષિક આવક મર્યાદા છે તે તેમને લાગુ પડશે નહીં, કારણ કે અતિ પછાત જાતિના લોકો માટે આ માનવ ગરિમા યોજનામાં કોઈ પણ પ્રકારની વાર્ષિક આવક મર્યાદા નથી। તે સિવાય લાભાર્થી દ્વારા અથવા તો લાભાર્થીના અન્ય કુટુંબના સભ્ય દ્વારા જો માનવ ગરિમા યોજના હેઠળ અગાઉ લાભ લીધેલ હશે તો ફરીથી તેમને અથવા તો તેમના કુટુંબને આ યોજનાનો લાભ છે તે મળવા પાત્ર થશે નહીં। હવે મિત્રો કુટુંબના કોઈ પણ એક વ્યક્તિ છે તે માનવ ગરિમા યોજના અંતર્ગત ફોર્મ ભરી શકશે। એક વ્યક્તિને જ આ યોજનાનો લાભ છે તે મળી શકશે। હવે આ યોજના અંતર્ગત અલગ અલગ 28 પ્રકારના વ્યવસાયો માટે સાધનોની ટૂલકીટ છે તે આપવામાં આવે છે। હવે તે કયા કયા 28 વ્યવસાયો છે તે આપણે જોઈએ તો કે કડિયા કામ છે, સેન્ટિંગ કામ છે, વાહન સર્વિસિંગ અને રિપેરિંગ છે, મોચી કામ છે, દરજી કામ છે, ભરત કામ છે। તે સિવાય આગળ મિત્રો વાત કરીશું તો કે કુંભારી કામ છે, વિવિધ પ્રકારની ફેરીઓ છે, પ્લમ્બર છે, બ્યુટી પાર્લર છે, ઇલેક્ટ્રિક એમ્પ્લોયીસ રિપેરિંગ છે, ખેતીલક્ષી લુહારી અથવા તો વેલ્ડિંગ કામ કરતા હોય, સુથારી કામ છે, ધોબી કામ છે, સાવરણી અથવા તો સુપડા બનાવનાર વ્યક્તિ, દૂધ અથવા તો દહીં વેચનાર વ્યક્તિ, માછલી વેચનાર વ્યક્તિ, પાપડ બનાવટ અથવા તો અથાણા બનાવટ। તે સિવાય આગળ વાત કરીએ તો કે ગરમ અથવા તો ઠંડા પીણા અલ્પહાર વેચનાર, પંચર કીટ, તે સિવાય ફ્લોર મિલ, મસાલા મિલ, રૂની દિવેટ બનાવવી, મોબાઈલ રિપેરિંગ કરવો, પેપર કપ અને ડીશ બનાવટ, હેર કટિંગ, તે સિવાય રસોઈ કામ માટે પ્રેશર કુકર બનાવટ। તો આટલા અલગ અલગ 28 વ્યવસાયો માટે સાધનોની ટૂલકીટ છે તે આ યોજના અંતર્ગત આપવામાં આવે છે। આગળ મિત્રો વાત કરીશું કે જો તમારે આ યોજનાનો લાભ લેવો હોય તો તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે। તો સૌથી પહેલા આધાર કાર્ડ, તે સિવાય રેશન કાર્ડ, તે સિવાય રહેઠાણ અંગેનો કોઈ પણ એક પુરાવો આપવાનો રહેશે, જેમ કે વીજળી બિલ છે,
લાયસન્સ છે, ભાડા કરાર છે, ચૂંટણી કાર્ડ છે, પ્રોપર્ટી કાર્ડ છે અથવા તો જમીનના દસ્તાવેજો છે, અહીં જેટલા ડોક્યુમેન્ટ છે તેમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે રહેઠાણના પુરાવા તરીકે આપવાનો રહેશે. તે સિવાય તો કે અરજદારની જાતિનો દાખલો, વાર્ષિક આવકનો દાખલો, અભ્યાસનો પુરાવો, વ્યવસાય લક્ષી તાલીમ લીધેલ હોય તો તેનો પુરાવો, તે સિવાય બાહેંધરી પત્રક, તે સિવાય એકરારનામું. તો આટલા જે ડોક્યુમેન્ટ છે તે તમારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે અપલોડ છે તે કરવાના રહેશે. હવે મિત્રો આગળ વાત કરીશું કે આ જે યોજનાનો લાભ છે તે ક્યાં વ્યક્તિ લઈ શકશે. તો મિત્રો આ જે યોજનાનો લાભ છે તે અનુસૂચિત જાતિના ઉમેદવાર, અનુસૂચિત જનજાતિના લોકો, તે સિવાય સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના લોકો, આર્થિક રીતે પછાત વર્ગના લોકો, લઘુમતી જાતિ, વિચરતી અને વિમુક્ત જાતિના લોકો. તો આ તમામ વર્ગ છે તે આ યોજનામાં ઓનલાઈન અરજી કરી શકશે, આ યોજનાનો લાભ છે તે લઈ શકશે. તો મિત્રો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ.